જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું ગુજરાતી કિચનમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ મજાનું અથાણું શીખીશું. બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ખાસ કરીને કોઈ પણ ગૃહિણી અથવા તો યંગસ્ટર પણ બનાવી શકે એટલું સિમ્પલ અને સાદું છે અને ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો ચાલો આપણે સૌપ્રથમ તો શરૂઆત કરીશું અને અથાણું છે લીંબુનું. તો સૌપ્રથમ તો આપણે લીંબુને કેવી રીતે આથવા એ બતાવીશું અને આથેલા લીંબુમાંથી કેવી રીતે અથાણું બનાવવું એ શીખીશું. તો અહીંયા તમને બતાવવા માટે આપણે 4 લીંબુ લીધેલા છે અને લીંબુ ખાસ કરી અને પીળી છાલવાળા હોય અને પાતળી છાલ હોય એવા પસંદ કરવાના છે. તો અહીંયા આપણે 4 નંગ લીંબુ લીધેલા છે અને બીજી બધી સામગ્રી લીધેલી છે. તો ચાલો શરૂઆત કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, આ લીંબુને કેવી રીતે આથવા એ પહેલા તો તમને બતાવી દઉં. જુઓ, આ લીંબુ લીધેલા છે. હવે આ પોર્શન હોય છે એને આવી રીતે આપણે કાપો મૂકીશું. ખાસ કરીને લીંબુ ધોઈ અને કોરા કરી અને લેવાના છે અને આવી રીતે આપણે ઊભા કાપા મૂકી દઈશું 2. જુઓ, આવી રીતે કાપા મૂકવાના છે. તો હું મૂકી દઉં. જુઓ, કાપા મારી અને લીંબુ તૈયાર છે. તો આને સાઈડમાં મૂકીશું. હવે એક બાઉલ લઈશું. એમાં આ 4 સ્પૂન ફૂલ ભરી અને નિમક લેવાનું છે. અહીંયા મેં સિંધવ નિમક લીધેલું છે એટલે તમે વ્રત ઉપવાસમાં પણ આ અથાણું ખાઈ શકો એવું બનશે. તો આ 4 સ્પૂન આપણે નિમક લઈશું અને ½ ટીસ્પૂન હળદર લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે ખાસ સિંધવ નમકની જગ્યાએ તમે સાદું નમક પણ વાપરી શકો છો. આ તો વ્રત ઉપવાસમાં ઉપયોગમાં આવે એટલા માટે ખાસ આપણે આ સિંધવ નમકનો ઉપયોગ કર્યો છે. હવે બસ કશું જ કરવાનું નથી. આ લીંબુમાં સીધું જ આ હળદર અને આ મીઠાવાળું મિશ્રણ છે એને સારી રીતે દબાવી અને ભરી દેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલું સમાય એટલું દબાવી અને ભરવાનું છે. જુઓ, અને કોઈ પણ એક કાચની જાર લેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે, કાચની જાર લેવાની છે. અહીંયા આ નાના અને ઓછા પ્રમાણમાં છે એટલે મેં નાની જાર લીધેલી છે. પછી તમને આગળ બતાવું છું મારા આથેલા લીંબુ પણ. જુઓ, આવી રીતે એકદમ સરસ પ્રેસ કરતા જવાનું છે. નિમકની અંદર પાણી લીંબુનું છૂટી જાય તો પણ ચિંતા કરવાની નથી, પરંતુ એકદમ દબાવી પ્રેસ કરી અને સારી રીતે ભરવાના છે. જુઓ, આવી રીતે આપણે ભરી અને બરણીમાં મૂકી દઈશું. જુઓ, બસ આવી રીતે આપણે સહેજ દબાવી દેવાના છે. આંગળી મારી અને સહેજ દબાવી દઈશું. તો આ આપણું આથેલા લીંબુનું અથાણું તૈયાર થઈ જશે. હવે આને સાફ કરી અને 15 દિવસ માટે આમ જ રાખી દઈશું. કોઈ વધારાનું લીંબુ નીચોવવાની જરૂર નથી, કશું જ કરવાની જરૂર નથી. બસ આવી રીતે તમે 15 દિવસ માટે છોડી દેશો એટલે સરસ મજાના લીંબુ અથાઈ અને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે હવે આગળ જોઈશું. જુઓ ફ્રેન્ડ્સ, 15 દિવસ પછી લીંબુ બધા જ આટલા સરસ રસાદાર થઈ જશે. તમે જોઈ શકો છો ખૂબ સરસ એવા લીંબુ તૈયાર થાય છે અને 2 વર્ષ રાખશો તો પણ લીંબુ બગડશે નહીં. એટલું સરસ લીંબુ અથાશે. એટલે બિલકુલ પાણી કે કશું નાખવાની જરૂર નથી. અને તમને અંદરથી પણ બતાવી દઉં. આપ જોઈ શકો છો ખૂબ સરસ એવો ઘાટો એવો રસો તૈયાર થાય છે અને લીંબુ પણ ખૂબ સરસ તૈયાર થાય છે. તો હવે આ લીંબુનો ઉપયોગ કરી અને આપણે અથાણું બનાવીશું. તો અત્યારે હું તમને 4 લીંબુ જે આપણે આથેલા છે એ જ પ્રમાણે અથાણું બતાવું છું. અને એક વખત આથેલા લીંબુ હશે તો તમે ગમે ત્યારે
આ અથાણું બનાવી શકશો. કોઈ તડકાની કશી જરૂર નથી. અને ખાસ કરીને જે નવશીખ્યા હશે, અથાણાના શોખીન હશે, એ પણ બનાવી શકશે. જુઓ, આવી રીતે આપણે 4 લીંબુ લઈ લઈશું. રસો આવે તો ચિંતા કરવાની જરૂર નથી. જુઓ, આપણે આ 4 લીંબુ લઈ લીધાલા છે. હવે કશું જ કરવાનું નથી. આ લીંબુ લીધેલા છે, કાપા તો આપણે મૂકેલા જ છે, તો બસ આવી રીતે કાપી લઈશું અને વધારાનું વચ્ચેથી એક વખત કાપી લઈશું, જેથી કરીને જેને જોઈએ એ પ્રમાણમાં અથાણું લઈ શકે. એટલા માટે આપણે નાના પીસ કરીએ છીએ. તમને ગમે તો તમે આ મોટા પીસ પણ રાખી શકો છો. જુઓ, આવી રીતે આપણે કાપી લઈશું બધાને. તો હું આને કાપી અને તૈયાર કરી લઉં. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ લીંબુઓને કાપી અને તૈયાર રાખેલા છે અને તમને બતાવી દઉં કેટલા સોફ્ટ બન્યા છે. 15 દિવસમાં ખૂબ સરસ ગળી જાય છે અને એકદમ સરસ સોફ્ટ બની જાય છે. અને તમે એમ જ પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો હવે એમાં આપણે કશું જ કરવાનું નથી. 1/4 કપ અથવા તો 4 ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે. જુઓ, યંગસ્ટર પણ બનાવી શકે અને અથાણું 2 વર્ષ પડ્યું રહેશે તો પણ આથેલા લીંબુ અથવા તો અથાણું ખરાબ નહીં થાય. અને છતાં પણ તડકાની કે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે અને છતાં ખૂબ સરસ ટેસ્ટી બનશે. જુઓ, આની જગ્યાએ તમે દળી અને 1/4 કપ ખાંડ નાખી શકો છો, પરંતુ કોઈ જરૂર નથી. આવી રીતે આખી ખાંડ નાખેલી હશે તો તમે 1 દિવસ પછી ઉપયોગમાં લઈ શકશો, નહીતર તમે 2 કલાક પછી પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમે વધારે પણ એડ કરી શકો છો, પરંતુ આ માપ પ્રમાણે બરાબર છે. એટલે હું ખાસ તમને માપ સાથે જ જણાવું છું. જુઓ, હવે આને ઢાંકી અને 1 દિવસ માટે છોડી દો. વચ્ચે વચ્ચે દર 1-2 કલાકે હલાવશો એટલે તમારું સરસ મજાના લીંબુ છે એ ખાંડની સાથે ગળી જશે. તો ચાલો, મેં બનાવ્યા છે એ તમને બતાવું છું. જુઓ, આવી રીતે આનું ટેક્સચર આવી જશે. આપ જોઈ શકો છો ખૂબ સરસ એવું આ અથાણું તૈયાર થાય છે. તમે આમ જ પણ ખાઈ શકો છો અને હવે આમાં વધારાની ફ્લેવર એડ કરવી હોય તો તમે કરી શકો છો. તો હું અહીંયા 1/2 ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરું છું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે આમ જ ખાઈ શકો છો અને આમ જ એટલું સરસ બને છે. અને 1/2 ટીસ્પૂન જેટલી હાફ ક્રશ કાચી વરિયાળી છે એ એડ કરું છું. અને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ખાવાના ઉપયોગમાં ગમે ત્યારે લઈ શકીએ છીએ. જુઓ, આને ખૂબ સારી રીતે પહેલા તો મિક્સ કરી લઈએ. અને આની જગ્યાએ તમારે તજનો પાવડર નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. કોઈ કુરિયા કે કશું જ નાખવાની જરૂર નથી, છતાં પણ અથાણું ખૂબ સરસ એવું ટેસ્ટી બને છે. એટલે એકદમ સરળ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ અથાણું આપણું તૈયાર થશે. તો આ આપણું અથાણું તૈયાર છે. જુઓ ફ્રેન્ડ્સ, તો આપણે આ કાચા લીંબુ લીધેલા હતા, એમાંથી સરસ મજાના આથી અને લીંબુ બનાવ્યા. 15 દિવસ પછી આપણા લીંબુનું ટેક્સચર, આથેલા લીંબુનું ટેક્સચર આવું આવશે. અને એમાંથી આપણે માત્ર ખાંડ અને લાલ મરચું પાવડર ભેળવી અને સરસ મજાનું અથાણું તૈયાર કર્યું છે. અને આપ જોઈ શકો છો ફાઇનલ આનું રિઝલ્ટ કેવું મળે છે અને ખરેખર ખૂબ સ્વાદિષ્ટ છે. અને જે ગૃહિણીને અથાણા બનાવતા ન આવડતા હોય એ પણ આસાનીથી અથાણું બનાવી શકે એટલું સરસ છે. તો તૈયાર છે આપણું આ સરસ મજાનું લીંબુનું અથાણું. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સાથે અચૂકથી શેર કરજો. આભાર મિત્રો.